હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। તો આજે આપણે બનાવીશું એકદમ હોટલ જેવી અને એકદમ સરસ રીતે બનાવીશું આખી ડુંગળીનું શાક। જોઈ શકો છો તમે કે કેટલું સરસ અને કેટલું સરસ રીતે બની ગયું છે આ ડુંગળીનું શાક। તો ચાલો આપણે હવે એના માટે આપણે સામગ્રી લઈ લઈએ। એના માટે આપણે જોઈશે આ તલનો ભૂકો, સિંગનો ભૂકો, આદુ લસણની પેસ્ટ, જીરું, મસાલા છે અને આ ટમેટાની ગ્રેવી છે અને આ નાના નાના કાંદા છે તે આપણે એને સારી રીતે સાફ કરી લેવાના છે અને હવે આપણે એમાં ચીરા મારી દેવાના છે જેથી કરીને એકદમ રીતે તેલમાં ચડી જાય છે। તો હવે આપણી બધી ડુંગળીમાં ચીરા મારી દેવાના છે। ત્યારબાદ આ રીતે બધી ડુંગળીમાં આપણે કટ મારી દેવાના છે। જોઈ શકો છો તમે કેવી રીતે કટ માર્યા છે મેં। ચારે બાજુ એક એક કટ મારી દેવાનો છે। તો હવે બધી જ ડુંગળીમાં કટ લાગી ગયા છે। તો હવે આ ડુંગળીને આપણે એકવાર ધોઈ લેવાની છે, સારી રીતે એને ધોઈ લેવાની છે। તો હવે આપણે ગેસ ઉપર એક કડાઈ રાખવાની છે અને ગેસની ફ્લેમ ચાલુ કરવાની છે અને હવે એમાં આપણે 1.5 વાટકી જેટલું તેલ નાખવાનું છે। હવે આપણે આમાં 1.5 વાટકી જેટલું તેલ નાખવાનું છે। હવે આ તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે એમાં આ જે આખી ડુંગળી છે એ એમાં એડ કરી દેવાની છે અને ડુંગળી જ્યાં સુધી ગળી ના જાય, જ્યાં સુધી એને સારી રીતે ચડી ના જાય ત્યાં સુધી એને તળવાની છે। જો આ રીતે આપણે ડુંગળીને તળવાની છે। આ રીતે ડુંગળીને ચડવા દેવાની છે અને 5 થી 7 મિનિટ એને તેલમાં તળવાની છે। જો આ રીતે ડુંગળી થઈ જાય, આ રીતનો કલર આવી જાય ત્યાં સુધી એને તળવા દેવાની છે। હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું। બધી જ ડુંગળી સારી રીતે તળાઈ ગઈ છે તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું। આ જ તેલમાં આપણે એનો વઘાર કરીશું અને એમાં નાખીશું આખું જીરું નાખીશું। હવે એમાં નાખીશું આ તલ અને સિંગનો ભૂકો છે એમાં એડ કરી દેવાનો છે। તલ ને સિંગનો ભૂકો એકદમ સારી રીતે ચડી જાય ને ત્યાર પછી એમાં આપણે આદુ લસણની પેસ્ટ છે એ નાખવાની છે। તો જોઈ લો તમે કેવી રીતે આ સારી રીતે પાકી ગઈ છે। તો હવે આમાં પેસ્ટ નાખવાની છે। એ થોડી વાર ચડી જાય ત્યાર પછી આપણે એમાં આ ટમેટાની પ્યુરી છે એ એડ કરી દેવાની છે। 3 થી 4 મિનિટ સુધી આને આવી રીતે પાકવા દેવાનું છે। આ રીતે પાકી જાય ત્યાર પછી આપણે એમાં બધા મસાલા એડ કરી દઈશું।
ચડવા દેવાનું છે. જ્યાં સુધી મસાલા ના પાકે ત્યાં સુધી એને, અને આ લીંબુનો રસ થોડોક નાખવો હોય તો નાખી શકાય, ના ખાતા હોય તો ના નાખો. બસ આ રીતે હવે ચડી જાય. એમાં પછી આપણે તેલ ઉપર આવી જાય ત્યારબાદ આપણે એમાં થોડુંક પાણી એડ કરી દેવાનું છે. સરસ રીતે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આ ગ્રેવીને થોડીક વાર 5 મિનિટ સુધી એને ચડવા દેવાની છે. ચાલો હવે ચેક કરી લઈએ કે આપણી ગ્રેવી કેવી બની છે. કેટલી સરસ રીતે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં જે ડુંગળી આપણે તળી લીધી હતી એ ડુંગળી આપણે આમાં એડ કરી દેવાની છે. ડુંગળી એડ કર્યા બાદ આપણે એને સારી રીતે હલાવી દેવાની છે અને એમાં પાણી નાખવાનું છે, જેથી કરીને ડુંગળી આપણી સારી રીતે પાકી જાય. નાખીને આપણે સારી રીતે એને સ્ટર કરી હવે થોડીક વાર આપણે એને ઢાંકીને રાખી દેવાનું છે. 5-10 મિનિટ આપણે એને પાકવા દેવાની છે. જોઈ શકો છો કેટલું સરસ રીતે આપણે આખી ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ધીમી આંચ ઉપર પાકવા દેવાનું છે અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. સરસ રીતે ઘાટી ગ્રેવી સાથે આપણી ડુંગળી ચડી ગઈ છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે આમે આપણા લીલા સમારેલા ધાણા નાખી દેવાના છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સરસ હોટલ જેવું શાક આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ ઘરની સામગ્રી સાથે. આમાં કાજુ પણ